મંગલરૂપિણી ચહસિતં યસ્યાખિલે મંગલં નેત્રે મંગલદેર્સદોર્વિલસિतं નૃણાં પરં મંગલં વક્त्रं મંગલકૃચ પાદચલિतं યસ્યાખિલે મંગલં સોયં મંગલમૂર્તિરાસુ જગતો નિત્યં ક્રિયાન્મંગલં કંઠી માળકમંડળો વળીધર્યો સત્શાસ્ત્રનો ગુટકો શાલિગ્રામ તથા સુપાત્ર જમવા પાસે ન પૈસોટકો પાણી ગાળણ વસ્ત્ર કોપિન તથા બીજો બહિર્વાસ છે કુવેથી જળ કાઢવા સૂતરની દોરી હરી પાસ છે સુની સારં સારં શુચિ કનકબૂટં પરિદધં નિચોલં કૌસ્તુભં કટિતટપટં ચારુણરુચિં બહૂન હારાન હેમાન વરવલય કેયુરમુકુટાન હસદ્વક્રેન્દુર્મે દૃશિ જયતિ નારાયણમુનિ પ્રભુ તવ મૂર્તિ વિનોદકારી પળ વિસરે નહીં જો કદી વિસારી જુગલ ચરણ સોળ ચિહ્ન જેહ નજર સમીપ રહો અમારી જનમ્યા કૌશલ દેશવે શબટુનો લઈ તીર્થમાહી ફરા રામાનંદ મળા સધર્મ ચલવ્યો યજ્ઞાદિ મોટા કર્યા મોટા ધામ રચા રહ્યા ગઢપુરે બે
ગાદી કરી અંતર ધ્યાન તયા લીલા હરિતણી સંક્ષેપમાં ઉસરી વરણી વેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતાં સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે ઓમ શ્રી અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નીલકંઠાય શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી નારાયણ મુનિ દેવની જય. બધાય ભક્તોને જય સ્વામિનારાયણ. બોલો ગઈકાલની કથા. બીજી કઈ લીલા આવી હતી? હા, કૃષ્ણ ભક્ત મને અતિ વાલા, બીજા સર્વે લાગ્યા છે નમાલા. ભગવાનના ભક્ત સિવાય ભગવાન કે અમારે ક્યાંય હેત પ્રીત થતી નથી. કેટલી કડી પૂરી થઈ હતી? 40. બરાબર. હવે આપણે 41 કડીથી શરૂ કરવી. બધાય ભક્તો મોબાઈલ ફોન સાયલેન્ટ ઉપર મૂકી દે, જેથી કરીને વિઘ્ન ન થાય આપણે ભગવાનની કથામાં. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. ભગવાનની કથામાં બધાય ભક્તોએ મનની વૃત્તિ રાખી મહારાજને સંભાળી અને કથાનું શ્રવણ કરવું. કૃષ્ણ વિશે રહ્યું મારું મન, રહેવું પ્રાસાદે લાગે છે વન. ઝીણા ઘાટા અંબર છે જે થયા સર્પ સમ મને તે. નાના પ્રકાર ના જે ભોજન તે લાગે છે ઝેર જેવા અન્ન. વળી જે વસ્તુ સુખકારી તે સર્વે મને થઈ છે ખારી. કૃષ્ણ દર્શન વિના છું ઘેલો, સ્વામી મેલજો સંદેશો વેલો. તમારું દર્શન જ્યારે થશે ત્યારે સર્વે દુઃખ મારા જશે. ભગવાન નીલકંઠ વર્ણી ભુજ પ્રત્યે ગુરુ રામાનંદ સ્વામીને પત્રમાં લખે છે કે ભગવાનના સદાય મારું મન ભગવાનને વિશે રહ્યું છે. એ વિના તો મોટી હવેલીમાં રહેવું તે પણ મને વન જેવું લાગે છે. ઝીણા ઘાટા વસ્ત્રો છે, અંબર એટલે વસ્ત્રો, ઝીણા ઘાટા એવા સારા સારા વસ્ત્રો છે, એ મને સર્પ જેવા લાગે છે.
સર્પ આપણી પાસે આવ્યો હોય તો આપણે ઊભા રહેવી, કેટલો ડર લાગે. એમ ભગવાન કહે છે કે જગતના વિષયના સુખ મને આવા લાગે છે. નાના પ્રકારના ભોજન, નાના પ્રકારના એટલે અનેક પ્રકારના મિષ્ટાન ભોજન, જુદી જુદી પ્રકારના અનેક પ્રકારના, એ મને ઝેર જેવા લાગે છે. મહારાજ કે આ વૈરાગ્ય છે આવો ભગવાનને. ભગવાનના ભક્તને ભગવાનના સંબંધ વગરના વિષય આવા થઈ જવા જોઈએ. જ્યારે એનો અભાવ આવે ને ત્યારે મહારાજ કે એ ભક્ત મને વાલો લાગે છે. જે વિષયમાં ભગવાનનો સંબંધ ન હોય એ વિષય મારે માટે ઝેર સમાન છે. માનો કે ગમે તેવા પેંડા, બરફી, કાજુ કતરી સારા ભોજન કરેલા હોય, પણ એ જો ભગવાનના સંબંધમાં ન હોય, ભગવાનને ધરાવેલી વસ્તુ ન હોય, તો ભગવાનના ભક્તને માટે એ ઝેર સમાન છે. આસક્તિ તો નહીં જ, પણ કદાચ મહારાજ કે મળે એને ભગવાનની કૃપાથી તો એને કદાચ પ્રસાદ ગ્રહણ કરે, પણ ભગવાનને ધરાવેલું હોવું જોઈએ. જો ભગવાનને ધરાવેલું ન હોય તો એ માયામય વિષય કહેવાય, એને માયાનો સંબંધ કહેવાય, એમાં ભગવાનનો સંબંધ નથી. એટલે તો ભગવાનનો હરિભગત હોય ને એ આ બહારનું લગ્ન પ્રસંગમાં નથી જમતા. એનું કારણ શું છે? ત્યાં હું બહુ પવિત્રપણે સોળે રાંધેલું હોય બધું. કેવળ ખરેખર જો હકીકત વાત કરું ને તો આપણી જીભના સ્વાદે કરીને આપણે વટલાઈએ છીએ. બાકી સ્વામિનારાયણ ભગવાને તો ના પાડી, આપણું સત્સંગીનું વર્તમાન છે, વટલવું નહીં ને વટલાવવું નહીં. આપણેથી કેટલી હલકી જાતિની સ્ત્રીઓ ત્યાં રસોઈ બનાવવા આવે છે લગ્નની અંદર. એ રજસ્વલા હોય, વિધવા હોય, અસ્પૃશ્ય હોય, ગ્રહણવાળી હોય, સૂતકવાળી હોય, બધી જાતની હોય. સંડાસમાં જઈને સીધા હાથ ધોયા વગર પૂરીનો લોટ બાંધવા બેહે. આપણે કે પૂરી હારી ફરહુડી બની, બને જ ને આ સ્વાદ જ એનો આવે છે. હા, જીભડીને સ્વાદ જોઈએ એટલે આપણે ખાવીશું એ બધું. પણ ભગવાનના ભક્તને જો હકીકત ભગવાનને પામવું હોય ને તો ગમે ત્યારે મહારાજ કે આ એક જન્મે નહીં, 100 જન્મ ધરી ધરીને જે દી શુદ્ધ થશો, જે દિવસ ઇન્દ્રિયોના આહાર શુદ્ધ કરશો ને ત્યારે મારા ધામમાં જવાશે. સૌ હરિભક્તને રે જાવું હોય મારે ધામ, તો મને સેવજો રે તમે શુદ્ધ ભાવે થઈ નિષ્કામ. સૌ હરિભક્તને રે રહેવું હોય મારે પાસ, તો તમે મેલજો રે મિથ્યા પંચ વિષયની આશ. મિથ્યા વિષય નાશવંત છે. ભગવાનના સંબંધ વગરના વિષય જે ભોગવાને એ આપણે માટે દુઃખનું કારણ બની જશે. એટલે જેમ બને એમ ભગવાનનો સંબંધ રાખતા શીખી જવું તો કોઈ દોષ નહીં લાગે. કારણ કે અપવિત્ર વસ્તુ અશુદ્ધ હોય, અપવિત્ર હોય, અસ્પૃશ્ય હોય તો ભગવાનને ધરાવાતું નથી. ભગવાનને ધરવાને યોગ્ય ક્યારે થાય? શુદ્ધ ક્રિયા હોય, શુદ્ધ ભાવથી બનાવ્યું હોય, એઠું ન હોય, કોઈ અડેલું ન હોય, જેવા તેવા એ ભગવાન જમે છે. તો એવું જમવાથી આપણી બુદ્ધિ પવિત્ર થાય છે. એટલે જે દી તે દી આ છોડવું તો પડશે જ, નહીંતર નિષ્કુળાનંદ સ્વામીએ કીધું સમજી મૂકો તો સારું, ઘણું સમજીને મૂકી દો તો ઘણું સારું. નિષ્કુળાનંદ સ્વામી આ ગ્રંથ પણ લખ્યો અને આ કીર્તન પણ એણે બનાવ્યું. જનુની જીવો રે ગોપીચંદની 12 પદ બનાવ્યા. એમાં છેલ્લી કડીમાં સ્વામીએ પહેલા પદમાં કીધું સમજી મૂકો તો સારું, ઘણું જરૂર મુકાવશે જમજી. નિષ્કુળાનંદ કહે નહીં મટે, સાચું કહું ખાઈ સમજી. જનુની જીવો રે ગોપીચંદની, જનુની જીવો રે ગોપીચંદની. ગોપીચંદ રાજાની માને ધન્યવાદ આપ્યા નિષ્કુળાનંદ સામે. જનુની એટલે માં જીવો તો આવી જુગોજુગ જીવજો. જેને નાનપણથી એના દીકરાને વૈરાગ્ય લગાડ્યો, ભગવાનમાં જોડી દીધો. દીકરા કે તારા બાપની પણ કાયા એક દિવસ કંચન જેવી હતી, રાજ મહેલ બધું કોઈ ખામી નહોતી, છતાં એક દિવસ તારા પિતાની કાયા રાખનો ઢગલો થઈ ગઈ. માટે તારે આ જીવનની અંદર તારે મોક્ષ કરવો હોય ને તો રાજપાટ રાણીઓ બધાનો ત્યાગ કરીને ભગવાનનું ભજન કરવા માંડ, જંગલમાં જઈને, તો તારો આને આ જન્મે ઉદ્ધાર થઈ જાય. એવા વૈરાગ્યના વેણ લાગી ગયા ને રાજા ગોપીચંદનને.
એટલી રાણીઓનો ત્યાગ કરીને જંગલમાં જઈને ભગવાનનું ભજન કર્યું. નિષ્કુળાનંદ સ્વામી કે હમ ખાઈને કહું છું, સમજીને મૂકી દો તો સારું, નહીંતર જમડા તો એક દી જરૂર મુકાવશે, તમને નહીં મૂકવું હોય છે ને તોય. માટે આપણને તો ભગવાન સ્વામિનારાયણ મળ્યા નહીં, એની આજ્ઞાથી આપણે રહેવાનું છે. પછી એમાં સુખ જ હોય, એમાં કોઈ દી દુઃખ ન હોય. કદાચ ભગવાનને મૂકીને આપણે ગમે એટલા વિષય ભોગવશે ને તો એવા શરીરમાં ભયંકર રોગ આવશે ને પછી શરીરનો અભાવ આવી જશે કે આને કરતાં જ મને હવે ભગવાન આમાંથી લઈ જાય તો સારું. જેટલી આસક્તિ છે ને એટલી આસક્તિ છેલ્લે તોડી નાખશે. એટલે પહેલેથી જ એવા સ્વભાવ કરવા આપણે બને ત્યાં સુધી પ્રયત્ન કરવાના. અને જન્મો જન્મ આપણે બધું ખાધું છે, કોઈ એવો રસ નથી કે આપણી જીભે ન ચાખ્યો હોય, ન ખાધો હોય. એવું લખ્યું છે સ્વામી, જેટલા રસ છે ને એટલા જીભડી ખાઈ ગઈ છે. હજારો મણ ઘી ખાઈ ગઈ તો કોઈ દી એને હાબુથી ધોવી પડી જીભને? કોઈ દી હાબુ લગાડવો પડ્યો? કપડાને હાબુથી ધોવાથી માંડ મેલ જાય. અને કોઈ દી હાબુ ધોવી પડી? ઘી ખાવ, તેલ ખાવ, ગોળ ખાવ, ખજૂર ખાવ, કોઈ દી હાબુ લગાડવો પડ્યો કે વોશિંગ મશીનમાં સાફ કરવી પડી? આ શીકણી મટે જ નહીં, વિષય ભોગની ઈચ્છા પૂરી જ ન થાય ગમે એટલા ભોગ ભોગવીને તો. એટલે મહારાજ વૈરાગની વાત કરે કે નાના પ્રકારના ભોજન મને ઝેર જેવા લાગે છે. આપણે ગમે ત્યાં જાઓ, સારા મિષ્ટાન હોય ને પણ ભગવાનનો સંબંધ ન હોય, ભગવાનને ધરાવ્યું ન હોય, અપવિત્રપણું બધું હોય ને તો કોઈ દિવસ ભગવાનના ભક્તના મનમાં સંકલ્પે ન થાય, વિચારે ન આવે કે આમ ખાવ. શું કામ? એને અંદરમાંથી ખોટું થઈ ગયું, મારા ભગવાનનો સંબંધ નથી, મારે ગ્રહણ જ ન કરાય આ વસ્તુ. ત્યારે આપણું અંતઃકરણ શુદ્ધ થાય, ત્યારે ભગવાનની મૂર્તિ દેખાય. મુક્ત થવું ને ધામમાં જવું કે જેવી તેવી વાત નથી. આશરો છે, ભગવાન લઈ જાય જરૂર, પણ મહારાજ કે હું વિમાન લઈને તેડવાય આવું, પણ તમને જ્યાં જ્યાં હેત વાસના હોય ને ત્યાં ઉતારતો જ આવશું. હા, કોઈને એમ તમારે ડાકોરની નદીમાં નાવું છે ત્યાં મૂકતા જાય. જે સંકલ્પ હોય ને ત્યાં ઉતરી જાય, એ રહેતો નથી. નિષ્કામ હોય, નિર્વિષય હોય, એ મારી પાસે રહી શકે ભગવાન કે. એટલે સત્સંગ કરીને આપણે મુક્ત થવાનું છે, જગતની બધી વાસના છોડવાની છે. કોઈ પણ મહારાજ કે મારા શરણે આવેલો કોઈ પણ જીવાત્મા હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, સાધુ હોય, બ્રહ્મચારી હોય, ગમે તે હોય, મારી આજ્ઞા પ્રમાણે રહીને ભજન કરશે ત્યારે મને પામશે. ત્યાં સિવાય ક્યાંય ધામની આશા નહીં રાખવાની. એટલે મહારાજ કે વળી જગતમાં જે જે સુખકારી વસ્તુ છે એ મને ખારી થઈ ગઈ છે, માટે ભગવાનના દર્શન વિના હું ઘેલો થઈ ગયો છું. ઘેલો એટલે ગાંડા જેવો થઈ ગયો છું. માટે મને સંદેશો વહેલો વહેલો મોકલજો, તમારા દારે મને દર્શન થશે ને ત્યારે મારા બધા દુઃખ જશે. મહારાજ કહે છે રામાનંદ સ્વામીને. માટે કૃપા કરી દર્શન દેજો, વિરહાબ્ધિમાં બુડ્યા બાએ ગ્રેજો. જેમ વરતે છે પોતાને મન, એવા લખ્યા વર્ણીએ વચન. જેવું છે પોતાનું વરતંત, તે તો લખતા ન આવે અંત. લખ્યું સંક્ષેપે સાર એટલું, ન લખાય જેમ છે તેટલું. એ છે મુમુક્ષુને ઉપદેશ, કયો કૃષ્ણ ભક્ત નો રહસ્ય. પણ કૃષ્ણ બીજા નથી કોઈ, સમજો શ્રી પુરુષોત્તમ સોઈ. માટે ગુરુ રામાનંદ સ્વામી મને કૃપા કરી તમારા દર્શન દેજો. વિરહાબ્ધિ એટલે આ તમારા વિરહના દરિયામાં હું ડૂબેલો છું, માટે તમે મને બાહ્ય ગ્રહણ કરજો, મને તમે ઉગારજો. જેમ મારા મનમાં વર્તે છે એમ મેં કાગળમાં લખ્યું છે. જેવું મહારાજનું વર્તન હતું ને એવું પોતે પત્રમાં લખ્યું.
સંક્ષેપે એટલું જ સાર લખ્યું છે, બાકી જેમ છે એમ તો પાર આવે એમ નથી, એટલા ગુણ ભગવાન નીલકંઠ વર્ણિના છે. પણ શું લખ્યું સ્વામીએ? એ છે મુમુક્ષુને ઉપદેશ કહ્યો કૃષ્ણ ભક્તનો રહસ્ય. આ મુમુક્ષને ઉપદેશ માટે ભગવાને આ ગુણ લખ્યા છે પોતાના. પોતાના વખાણ નથી લખ્યા, પણ ભગવાનનો ભક્ત કેવો હોવો જોઈએ, એને સંસારના તમામ સુખ એવા મનથી લાગવા જોઈએ કે આમાં મને કોઈ સુખી કરે એવો નથી ભગવાન સિવાય, ભગવાનના સંબંધ સિવાય. આ ભક્તને મુમુક્ષને ઉપદેશને માટે ભગવાને આ રહસ્યમય વાત લખી. ભગવાનને કાંઈ કરવાની જરૂર નથી, એને ક્યાં કોઈના ધામમાં જવું છે? એના શરણે જવાથી અનંત જીવો ભગવાનને પામી જાય છે. પણ આપણી જેવાને ઉપદેશ આપવાને માટે ભગવાને પોતાના ગુણ લખ્યા છે. શ્રી કૃષ્ણ શબ્દ આમાં વારે વારે આવે છે. એ શ્રી કૃષ્ણ બીજા કોઈ નથી. કોણ છે? મહારાજ પોતે પુરુષોત્તમ નારાયણ છે. ભગવાનનું એક અનાદિ શ્રી કૃષ્ણ નામ પણ છે. આપણે ગુરુ મંત્રમાં એ નામ આવે છે, એ મહારાજનું નામ છે. એમ પત્રી લખી પૂરી કીધી, લઈ મુક્તાનંદજીને દીધી. પછી મુક્તાનંદે પત્ર લીધો, પોતાના પત્ર ભેળો તે કીધો. બીડી બેવું લખ્યું સરનામ, પછી તેડા ભટ્ટ મયારામ. કહ્યું આ કાગળ ઉતાવળે, પહોંચાડો શ્રી સ્વામીની પાછળે. આવી રીતે મહારાજે પત્ર લખી, પત્ર પૂરો કરી મુક્તાનંદ સ્વામીને આપ્યો. અને મુક્તાનંદ સ્વામીએ પત્ર લઈ, પોતાનો લખેલો પત્ર હતો એમની સાથે ભીડ્યો અને સરનામું લખ્યું અને મયારામ ભટ્ટને બોલાવ્યા. માણાવદરના પવિત્ર બ્રાહ્મણ એવા મયારામ ભટ્ટને બોલાવીને કીધું કે મયારામ ભટ્ટ, આ કાગળ ઉતાવળથી ભુજમાં તમે જઈ અને સ્વામી રામાનંદજીને આપો. વિશેષ ભલામણ કરે છે. કહેજો મુખે સર્વે સમાચાર, આવે વહેલા તે કરજો વિચાર. પછી મયારામ લાગી પાય, ચાલ્યા ભુજનગરને રાય. સપ્તદીને પહોંચ્યા ભુજ શહેર, સ્વામી હતા ગંગા રામ ઘેર. મયારામ ભટ્ટને કીધું કે વિશેષ મુખેથી સર્વે સમાચાર કહેજો, સ્વામી રામાનંદજી વહેલા વહેલા લોજ પધારે એવી વાત કરજો. મયારામ ભટ્ટ વંદન કરી ચાલતા થયા. 7 દિવસે ભુજ પહોંચ્યા. ક્યારે? 7 દિવસ એક ધારું ચાલ્યા ત્યારે ભુજ પહોંચ્યા છે. એ વખતે કોઈ વાહનની સુવિધા નહોતી. ઘોડા હતા, બળદગાડા અને ઊંટ હતા, બાકી બીજું કોઈ વાહન હતું. સાયકલ હોય ત્યારે હતી નહીં. 7 દિવસે ભુજ પહોંચ્યા અને ગંગારામ મલને ઘેર રામાનંદ સ્વામી બિરાજમાન હતા, ત્યાં ગયા છે. નિરખી વિપ્ર પામ્યો છે આનંદ, કેવા શોભે છે તે સુખ કંદ. રામાનંદ સ્વામીને નિરખ્યા, મયારામ ભટ્ટે દર્શન કર્યા, આનંદ પામ્યા. રામાનંદ સ્વામી કેવા શોભે છે એનું વર્ણન કર્યું. નેણા કમળ દળ સમદોય, પૂર્ણ શશી સમ મુખ સોય.
ગૌર શરીર અજાન કર, સુંદર શ્વેત પહેર્યા છે વસ્ત્ર, વાંકી ભ્રકુટી મંદ મંદ હાસ, પ્રસન્ન વદને કરે છે વિલાસ, કમળ સરીખા છે ચરણ દોય, ભક્ત રહ્યા છે તે સામું જોય. સુંદર કમળના પત્ર સમાન નેત્રો છે, પૂર્ણ ચંદ્ર સમાન એનું મુખારવિંદ છે. ગૌર શરીર એકદમ શ્વેત વર્ણ છે અને આજાન કર, બહુ બાહુ ઢીછણ પર્યંત લાંબા હાથ છે એના, કર એટલે હાથ. સુંદર શ્વેત વસ્ત્ર પહેર્યા છે, વાંકી ભ્રકુટી છે અને મંદ મંદ હાસથી પ્રસન્ન વદને રામાનંદ સ્વામી બિરાજમાન છે. કમળ સરીખા બે ચરણારવિંદ છે. ભક્ત એમની સામું બધા સભામાં જોઈ રહ્યા છે રામાનંદ સ્વામીને. આપે છે નિજ જનને આનંદ, સુખદાયી સ્વામી રામાનંદ, એવા નિરખી મયા રામે નાથ, આપ્યા પત્ર બે સ્વામીને હાથ. પગે લાગ્યા, દર્શન કર્યા, વિનંતી કરી અને બે પત્ર મયારામ ભટ્ટે રામાનંદ સ્વામીને આપ્યા છે. અહીંયા આપણે 42મું પ્રકરણ પૂરું થાય છે. ઇતિ શ્રીમદ એકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય નિષ્કુળાનંદ મુનિ વિરચિતે ભક્ત ચિંતામણી મધ્યે નીલકંઠ વર્ણીએ પત્ર લખ્યો, એ નામે 42મું પ્રકરણમ. હવે એક પ્રકરણ 43મા પ્રકરણની કથા પત્રની બાકી રહેશે, આપણે સાંભળીએ. રાગ છે પૂર્વ છાયો, પછી આવશે ચોપાઈ. બધાય આમાં ધ્યાન આપજો, બહુ આનંદ આવશે. કે પત્ર વાંચે ને સ્વામી કેવો ભાવ રાખે મહારાજ પ્રત્યે. રાજી થઈ રામાનંદજીએ લીધા પત્ર તે બેઉ હાથ, વર્ણી આવ્યાની વાત વાંચે રાજી થયા આપે નાથ. પોતા વિશે અતિ ભાવ છે, તપે કરી કૃશ છે શરીર, એવા વચન વિચારીને આવ્યા પોતાને નયણે નીર. મહારાજના પત્ર સાંભળતા રામાનંદ સ્વામીને આંખમાં આંસુડા પડી ગયા કે એટલું વર્ણ્ય આ કળિયુગમાં આવું તપ કર્યું. રામાનંદ સ્વામીને આંખમાં આંસુ આવી ગયા કાગળ વાંચવા માત્રથી. ગદગદ કંઠે ગીરા થઈ, ધીરા રહીને વાંચા કાગળ, પછી તેહની વાર્તા કહી હરિજનને આગળ. સુંદર આદિ સતસંગી સુણવા આવ્યા સહુ કોય, નીલકંઠજીના ગુણને કહેતા સુણતા તૃપ્ત ન હોય. ગદગદ કંઠ થઈ ગયા, વાણીથી પૂરું બોલી શકાતું નથી, આંખમાં આંસુડા ચાલ્યા જાય છે. એવો ભગવાનને વિશે અતિ પ્રેમમગ્ન ભાવ થઈ ગયો કાગળ વાંચવા માત્રથી. દર્શન તો પ્રત્યક્ષ થયા નથી, કાગળ વાંચવા માત્રથી આંખમાંથી આંસુડા આવ્યા. ગદગદ કંઠથી પૂરું બોલી શકતા નથી. બધાએ ભક્તોની આગળ સ્વામીએ વાત કરી કે લોજમાં
એક મોટા વર્ણી યોગી આવ્યા છે, આવા તપસ્વી છે, આવા ગુણવાન છે. સુંદરજી સુથાર આદિક ભુજના બધા સત્સંગીઓ વાત સાંભળવા તત્પર થયા. મહારાજના ગુણનું વર્ણન કરતા કહેતા કહેતા તૃપ્તિ નથી થતી. ધન્ય ધન્ય એ વરણી રાટ, આવે ટળ્યો સરવે ઉચાટ. કહી વરણીની મોટપ બહુ, સુણી સતસંગી એ તે સહુ. પછી પત્રનો પ્રતિ ઉત્તર, લખે છે પોતે અતિ સુંદર. ધન્ય ધન્ય વર્ણી રાટને. સ્વામીના જે કાંઈ ઉચાટ, જે કાંઈ ચિંતા હતી ને એ બધી હવે ટળી ગઈ. ખબર પડી ગઈ અક્ષરધામના ધણી પધારી ચૂક્યા. હવે બધી ચિંતા વહી ગઈ. નીલકંઠ વર્ણીની બહુ બધી મોટપ સભામાં બધા સત્સંગીઓએ સાંભળી. હવે રામાનંદ સ્વામી પત્રનો ઉત્તર મહારાજને લખે છે, મુક્તાનંદ સ્વામી ઉપર ને મહારાજ ઉપર ભુજથી. બ્રહ્મચારીની પ્રશંસા કરી, રૂઢ ઉત્તર લખે છે હરી. શ્રીલોજપુર મારયા સંત, તે મુજને વહાલા છો અત્યંત. તીર્થવાસીની કરો છો ટેલ, તેમાં પડ નથી પામતા વેલ. માંદા સાધુની કરવી સેવા, વળી તકે શું રાખવી ટેવ. તે તો કોઈથી બની ન આવે, તે તમે જ કરો છો ભાવે. સ્વામી ભગવાન નીલકંઠ વર્ણીની પ્રશંસા કરી, પત્રમાં વખાણ લખ્યા. અને લોજપુરમાં રહેલા એવા અમારા બધા સંતો મને અત્યંત વહાલા છો. તીર્થવાસીની સેવા કરો છો, જરીએ તમે શાંતિથી પળ આરામ નથી કરતા એવા તમે માંદા સાધુની સેવા કરો છો. તમે ટંક ટાણાની પણ ટેવ નથી રાખતા. આવી સેવા સ્વામી કે કોઈથી બની ન આવે એવી ભાવથી તમે તીર્થવાસીની માંદા સાધુની સેવા કરો છો. શાસ્ત્રમાં બતાવ્યું સેવા મુક્તિષ્ઠ ગમ્યતામ. સેવા છે એ મુક્તિનું સાધન છે. આપણે પણ ભગવાને આવો સારો મનુષ્યનો જન્મ આપ્યો ને તો ભગવાનના મંદિરોની, કોઈ માંદા સાધુ, માંદા હરિભગત હોય કે માતા પિતા, એની સેવા કરવી એ આપણા જીવનની ફરજમાં આવે છે. આપણે ગમે તેટલો આરામ કરશું, ઘણા 10 કલાક સૂતા હોય, હુવાવાળા નથી પીડા એમ નહીં માનતા તમે. 12 કલાકે હુવાવાળા છે. શાસ્ત્રમાં બતાવ્યું આયુર્વેદ પ્રમાણે 6 કલાક માણસ ઊંઘ કરે એટલે એનું આરોગ્ય ક્યારેય ખરાબ ન થાય, સારું રહે, શરીર તંદુરસ્ત રહે. 6 કલાકથી ઓછી ઊંઘ કરે તો એ માંદો પડે છે, આવું શાસ્ત્રમાં બતાવ્યું. પણ 6 કલાકથી કોઈ વધારે સૂતો હોય, 8 કલાક 10 કલાક, તો એમ ન માનવું કે મારું શરીર સારું થશે, હૃષ્ટપુષ્ટ થશે. 6 કલાકથી વધારે સૂનારો માણસ તમોગુણી થાય છે. એનામાં તમોગુણ વ્યાપે છે, અનેક પ્રકારના રોગ થાય છે. એમ ન માની લેવું કે હું વધારે હું એટલે વધારે મારું શરીર સારું થાય. એ ઊંઘ છે ને એ તમોગુણનું કાર્ય છે. એટલે ભગવાનના ભક્તને તો 6 કલાકની ઊંઘ બહુ થઈ ગઈ. 6 કલાકથી ઓછું ન હાલે, પણ 6 કલાક ઉપર જેટલા આપણે સૂઈએ ને એટલું તમોગુણી કહેવાય, અને એટલું પ્રમાદ અને આળસ આપણા શરીરમાં વધારે થાય. એટલે ભગવાનના ભક્તને તો બને ત્યાં સુધી સવારમાં બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ. બ્રાહ્મ મુહૂર્ત એટલે સવારના 4 થી 6 વાગ્યા સુધીમાં બ્રાહ્મ મુહૂર્ત કહેવાય. છેલ્લો પ્રહર રાત્રિના 3 થી 6
છેલ્લો પ્રહર બ્રાહ્મ મુહૂર્તનો કહેવાય. આ 3 થી 6 વાગ્યા સુધીમાં જે ભગવાનનો ભક્ત ઉઠી જાય, નાહે ધોઈ ભગવાનની પૂજાપાઠ કરે ને, તો એ ભગવાનની આજ્ઞા પ્રમાણે જીવન જીવી. શિક્ષાપત્રીમાં પણ મહારાજે લખ્યું કે મારા આશ્રિતે સૂર્ય ઉગ્યા પહેલાં જાગી જવું. મોડામાં મોડું તમારે સૂવું હોય ને તો સૂર્ય ઉગ્યા પહેલાં આપણે ભગવાનના ભક્તોએ જાગી જવું જોઈએ. સૂર્ય ઉગ્યા પછી હરિભગતને હોવાય નહીં. સવારમાં સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા છે શિક્ષાપત્રીમાં. ન ઉઠાતું હોય તો વહેલા સૂઈ જવાનો આગ્રહ કરજો. 12-1 વાગ્યા સુધી ટીવલા જોવો અને મોબાઈલ ઘૂમડો ને પછી કે ઉઠાડતી નહીં મને કે હા હુવાદાની ઘડીક જગાડે તો બાયો હામાં ખીજાય. આમાં હશે કોક ભક્તો કદાચ ઉઠતા હશે 8 વાગે, 7:30, 9 વાગે. છે નહીં ને કોઈ, મારે કોઈને આંગળી ઊંચી નથી કરાવી. પણ આવું ટેવ હોય ને તો કાઢી નાખજો. સાંજે વહેલા સૂઈ જવું. સત્સંગ જીવનમાં લખ્યું રાત્રિએ 10 વાગે સૂઈ જવું ભગવાનના ભક્તને. 4 વાગે ઉઠી જાવ ને તોય 6 કલાકની ઊંઘ થઈ જાય. અમુક ઘણાય ભક્તો એવા છે, નિયમ એટલે નિયમ. 10 વાગ્યા પછી કોઈને ઘેર જવાનો ને મહેમાનને કહી દે ભાઈ 10 વાગ્યા પહેલાં આવવું હોય તો આવી જાજો, 10 વાગ્યે ભગવાન પહોંચી જશે અમારે. સવારે 4 વાગે ઉઠી જાઓ, 6 કલાકની ઊંઘ થાય. પછી 4 વાગ્યા પછી નાહી ધોઈને ભજન કરો. કેવું ભજન થાય? 6 વાગ્યા સુધી પૂજા કરો. અંતઃકરણ એકદમ નિર્મળ હોય, આખું જગત સૂતું હોય ત્યારે ભગવાનનો ભક્ત જાગે. 7:30 ઉઠો ને પછી રમલો ને ટેણીઓ ને મૂંઝો ને જાગીને પૂજાની મૂર્તિઓ લઈને ભાગવા માંડે. કોક તો વળી આસન ઉપર દાડો પેશાબ કરી જાય. એટલે અહીંયા ક્યાં આવ્યો અત્યારમાં મૂંઝા દાદા આમ એની અરે દાદા રમવા મળે પૂજા કરતા કરતા. આવું થાય મોડા ઉઠવાથી પછી. એટલે મહારાજે કીધું 6 વાગ્યા પહેલાં મારા ભક્તએ સૂર્ય ઉગ્યા પહેલાં ઉઠવું. એટલે કોઈને મોડું હોવાની ટેવ હોય ને તો ભગવાનને રાજી કરવા સુધારો કરી નાખજો. વહેલા સૂઈ જાયજો એટલે સૂર્ય ઉગ્યા પહેલાં ઉઠી જ જવું પડે. આ શિક્ષાપત્રીની આજ્ઞા છે. શિક્ષાપત્રી એવો ગ્રંથ મહારાજે લખ્યો કે આ લોકમાંય સુખી થાય અને પરલોકમાંય સુખી થાય. 8મા શ્લોકમાં લખ્યું કે આ શિક્ષાપત્રી પ્રમાણે જે નથી વર્તતો એ તો કુબુદ્ધિવાળો છે, નિશ્ચય મોટા કષ્ટને પામશે. આવું લખ્યું સ્વામિનારાયણ ભગવાને. એટલે આપણે જીવનમાં સુખી થવું હોય ને તો આ કાંઈ અઘરું કે કઠણ નથી. છે કઠણ રાવજીભાઈ? રાવજીભાઈના ગામની વાત તમને કહું. હા, તમને હસવું આવશે. રાવજીભાઈ એક દી મને કહે કે તમારા બૈરા તમારી બહુ સેવા કરે. મને કે મેં કહ્યું અમને ખબર છે અમારી કેવી સેવા થાય. એ કે ભાઈ તમે સોનમાં ના બેસો મન કે, તમને ખબર ના પડે મન કે. અમારા તો કેવું કે અમારા ચરોતર એટલે વડતાલ બાજુના બધા ગામડામાં એવો રિવાજ છે કે અમારે સવારમાં તો બધાએ પુરુષને, આદમીઓને, પતિઓને, ધણીઓને વહેલું ઉઠવાનું અને અમારો બૈરો તો સૂતો હોય કે. અને અમારે એને ચાહો કરી આલવાની, પોણીહો ગરમ કરી આલવાનું, ત્યારે તો અમારો બૈરો ઉઠે કે. તમારા બૈરા બહુ જબરા. એટલે આપણને સવારમાં ઉઠીને નાહે ધોઈને પૂજા પાઠ બધું વ્યવસ્થિત આપણા બૈરા સેવા કરે ને એને એમ લાગે તમારી બહુ સેવા કરે. આપણી કરતાં તો એની કરતાં ખરેખર આપણે સારું છે. પાણી ઊનું જ નથી કરવું પડતું હોય. અમુક વાસણે ઉટકવા પડતા હોય, કોઈક હોય એવા, ન હોય એવું નથી. પણ એવા બહુ ઓછા હોય. ભગવાનના ભક્તમાં એવું હોય નહીં. એ તો ભગવાનની આજ્ઞા પ્રમાણે, શિક્ષાપત્રી પ્રમાણે જીવન જીવે. એટલે એને શું છે, પ્રેમ ભાવ ખરો બધા ભગવાન એને. એ લોકોને કથા વાર્તાનું અંગ ઓછું. જો રાવજીભાઈને છે કથા વાર્તાનું અંગ, પણ એ બાજુ ખાવામાં બહુ શોખીન. સાધુ આવે ને તો દૂધ પાક ને માલપુડાની રસોઈ પહેલાં આપે. એ કે સ્વામી બનાવો, મજા આવી જાય કે દૂધ પાક ને માલપુડા. પછી પાળવાનું કાંઈ આવે નહીં. જેવું હોય એવું બધું ખાવાની વાત આવે, બીજી કાંઈ નહીં. ફાળો લખાય ફાળો આપી દે. નિયમ ધર્મની કાંઈ વાત આવે નહીં. પણ ભગવાનને રાજી કરવા હોય ને તો સદાચરણ છે, આચરણ છે ને. મહારાજે શિક્ષાપત્રીમાં કીધું કે ધર્મ કયો છે? શ્રુતિ સ્મૃતિએ પ્રતિપાદન કર્યો એવો જે સદાચાર, તેને ધર્મ જાણવો. શિક્ષાપત્રીમાં લખ્યું સદાચાર એટલે ગાળવું, ચાળવું, પાળવું, પવિત્રપણે રહેવું, નાહવું ધોવું, પૂજાપાઠ કરવી, સદાચાર. એ જ ધર્મ છે. એ ન હોય ને તમે ગમે એટલી માળા પહેરવો, મંદિરે જાઓ, કાંઈ કામનું નથી. ધર્મ વગરની ભક્તિ કહેવાય, એનું કાંઈ ફળ નથી. એટલે ભગવાનને રાજી કરવા આપણે ભલે ઓછી માળા ફરે, હા, પણ નિયમિત કરવું અને નિયમ પ્રમાણે કરવું તો મહારાજ આપણી ઉપર રાજી થાય છે. એટલે
આ બધી વાત કરી. આ પરિસ્થિતિ છે. ભગવાન સાધુના વખાણ કર્યા રામાનંદ સ્વામી. તમે માંદા સાધુની સેવા કરો, એ સેવા મુક્તિનું સાધન છે. આપણે ક્યારેક મંદિરે જાવ ને તો ભગવાનનું મંદિર વાળવું, પોતા મારવા, ભગવાન બહુ રાજી થાય મંદિરની સેવા કરવાથી. આ સેવા નીચી ટેલ કહેવાય. એમાં છે ને શરમને મૂકવી પડે. હા, ઘણા એવા આમ હારા કપડાં પહેરાવી ઇન્સર્ટ માર્યો હોય તો દંડવતે ન કરે, ઊભા ઊભા ભગવાન કે જય સોમનારાયણ જય સોમનારાયણ. હા, નમતોય નથી, બેહીને પગે લાગવું, દંડવત પ્રણામ કરવા, ભગવાનની આગળ દાસ ભાવથી દર્શન કરવા જોઈએ. કપડાં વિખાઈ જાય તો દેહ તો નાશવંત છે. વિખાવાની ક્યાં કર્યું, એક દી રાગ થઈને ઉડી જવાનું છે. આમાં જ કાંઈ રહેવાનું નથી. છતાં આપણને એમ થાય કે મારી એન્ટ્રી વિખાઈ જાય, હું દંડવત કરું, તો દંડવત નથી કરવા. એવા ઘણાય હોય, પણ આપણે તો ભગવાનના ચરણના દાસ છીએ. આપણે દંડવત કરવા જોઈએ, સેવા કરવી જોઈએ, આપણી ફરજ છે, ધર્મ છે. મહારાજને રાજી કરવા આ કથા વાર્તા સત્સંગ એટલા માટે જ છે કે આપણા જીવનમાં સુધારો આવવો જોઈએ. નહીંતર આખી જિંદગી આમનામાં હાલ્યા જ જાવી તો કાંઈ ફેર ન પડે. તો મહારાજ કે શું કામનું? એટલે જ્ઞાન આમાંથી આપણને પ્રાપ્ત થાય. કેમ ભક્તિ કરાય, કેમ દર્શન કરાય, કેમ સત્સંગ કરાય, કેમ મા બાપની સેવા કરવી, કેમ સમાજમાં રહેવું. ખાલી સત્સંગ નથી શીખવાડ્યો ભગવાને, વ્યવહારે શીખવાડ્યો. વ્યવહાર કેમ કરવો આવું પણ ભગવાને શીખવાડ્યું. એક વિદુર નીતિમાં મહારાજે 8 શાસ્ત્રો માન્ય કર્યા ને, એમાં વિદુર નીતિ માન્ય કરી. મહારાજ કે મારો ગ્રહસ્થ હરિભગત વિદુર નીતિ પ્રમાણે વ્યવહાર કરે તો કોઈ દિવસ દુઃખી ન થાય. એમાં એક વાત એવી જ બતાવી કે તમારે દીકરીની સગાઈ કરવી હોય તો તમારા સમાન ઘરની સાથે દીકરીને દેવી, આવું લખ્યું. બહુ રૂપિયાવાળાના ઘરે તમારી દીકરી દેવી નહીં, આવું ચોખ્ખું લખ્યું. બહુ ગરીબને ઘરે પણ દીકરી દેવી નહીં, આવું પણ લખ્યું. શું કામ? એક વાત બની ગયેલી કે એક કોઈ ગરીબ ભગત હશે, કોઈ ગ્રહસ્થ, એણે મોટા પૈસાની લાલચથી મોટા ઘરે દીકરીનો સંબંધ કર્યો. સંતો આ વાત લખે છે. તો પછી દીકરી સાસરે ગઈ ને, એટલે એ તો બહુ કરોડોપતિ માણસો હતા, એટલે એને ઘરે બધી મશીનરી હતી. એવું મશીન હતું કે જે કાંઈ કચરો, કૂચો, કાગળ, જે કાંઈ ડૂસા હોય ને એ બધું મશીનની અંદર નાખે ને એટલે પાવડર થઈને ગટરમાં પાણી અરે બહાર વયું જાય, ક્યાંય નાખવા ન જવું પડે, આવું મશીન. એટલે આ છોકરી સાસરે આવી, એણે જોયું કે બા આવું મશીન. ત્યારે તરત એને હાહુ બોલે, તારા બાપને ઘેર આવું ભાડ્યું તું કોઈ દી? આ વિદુરજીના શબ્દ ખોટા નથી, મહારાજે ગ્રંથને માન્ય કર્યો. એટલે મહારાજ કે ત્યાં તમારું કોઈ દી સન્માન ન થાય, તમારી દીકરીને સુખ ન મળે. અને દીકરીને જેટલું મા બાપ સામું કોઈ ગાળું દે, સાસરિયા પક્ષના કે મા કે બાપ સામું બોલે, એને એક ધોલ મારી લે ને તો એ સહન કરી લે. પણ બાપ સામું કોઈ એને વલકું બોલે ને તો એ દીકરી સહન કરી શકતી નથી. એટલે મહારાજે વિદુરજી આવું લખ્યું કે પોતાને જેવા સમાન હોય ને એને ઘેરે દીકરી દેવી, બહુ પૈસાવાળાને ઘેરે ન દેવી. ને હાવ ગરીબ ઘરને બહુ પૈસાવાળાની દીકરી પણ આપણે ઘેરે ન લાવી, આપણી પરિસ્થિતિ ગરીબ હોય તો. નહીંતર એ આપણે ઘેર આવીને શું કે તમારે ઘેરે કાંઈ નથી, મારા બાપાને કેવું બધું છે, તો ત્યાં રહેવું હતું ને તારે, ત્યાં બધું હતું તો અહીંયા શું કામ આવી? હા, આ પરિસ્થિતિ સંસારમાં સર્જાય છે. એટલે વિદુરજીએ લખ્યું કે સમાન આપણી જેવા હોય ને એમાં દીકરી દેવી. અને બને ત્યાં સુધી સત્સંગી ભગવાનના ભક્ત હરિભગત હોય, નિર્વ્યસની હોય, એવાને ઘેરે દીકરી દેવી, તો તમારી દીકરી સુખી થાય. કરોડો રૂપિયાની સંપત્તિ જોઈને જેમાં સંસ્કાર નથી, જેમાં સત્સંગ નથી, આપણે લાલચે કરીને દીકરીને નરકમાં નાખી દઈએ છીએ. પછી દીકરીને રોવાનો વારો આવે અને પશ્ચાતાપ કરીને જિંદગી આખી એને નરક જેવા દુઃખમાં પૂરી કરવી પડે. દારૂડિયો હોય, જુગારી હોય, રાત્રે રખડતો હોય, અડધી રાતે ઘેરે આવે, કેટલી તો એની લફરાવાળીઓ હોય. આવું અત્યારે બહુ બને છે કરોડપતિના ઘરમાં. એટલે લખ્યું કે બને ત્યાં સુધી ભગવાનના ભક્ત હોય, સત્સંગી હોય ને એમાં જ સંબંધ કરવો. ગરીબ પરિસ્થિતિ હશે ને તો ભલે. સ્વામિનારાયણ કે મારો આશ્રિત કોઈ દી ગરીબ ન હોય. મારો આશરો કર્યો ને એ મોટામાં મોટું ધન એ ભગવાનનું એની પાસે છે. એ તો પ્રારબ્ધમાં હશે તો તમે નથી જોતા? અબજોપતિ હોય તોય તે દિવાળું ફૂંકાય જાય બધું વયું જાય છે, અને ન હોય તોય બીજું એના પ્રારબ્ધ હોય તો કરોડો રૂપિયાની મિલકત બનાવે છે. એવું નથી. પણ હંમેશા માણસે સત્સંગ જોવો. એક વાત શાસ્ત્રની અંદર લખી, ભેંસજાળ ગામ છે
શ્રીજી મહારાજ વખતની વાત છે. કરણોબા દરબાર હતા, ત્યાંના ચાંદાબા પછી ઝાલમસિંહ આ બધા કાઠી દરબારો હરિભગત. એટલે કરણોબા હતા ને એની બેન મીરાબાઈ નામ હતું. બહુ મહારાજના ચુસ્ત સત્સંગી, કોઈ દિવસ લસણ ડુંગળી ન ખાય, નિયમ ધર્મ પાળીને મહારાજનું ભજન કરે. પણ એની બેનની ઉંમર થઈ એટલે એનો ભાઈ કરણોબા જે હતો ને એણે લોકલાજની માટે કે બહુ રૂપિયાવાળો હું હગો ગોતું ને તો મારી કંઈક આબરૂ વધે, હું સમાજમાં કંઈક મારો વટ પડે, એટલે એણે હાવ કુસંગીને ઘેરે, આ બેનની ઈચ્છા નહોતી તો એને ત્યાં એના લગ્ન કર્યા, પરણાવી. પછી મીરાબાઈ સાસરે ગઈ, એ તો સ્વામિનારાયણનું નામ રટે, માળા કરે, પૂજા કરે, સાસરિયા બધાય કુસંગી, સ્વામિનારાયણનું નામે ન લેવા દે અને કાયમ લસણ ડુંગળી ખાય અને દારૂ પીવે એનો ધણી. આવો પાપી એક દિવસ તો મીરાબાઈને પકડી એની સાસુએ એનો ધણી દારૂ પીવરાવે. એ કે હાલે હાલે દારૂ પી, આમાં ડુંગળી લસણ નથી નાખ્યું. પછી મીરાબાઈ રડતા હૃદયે ભગવાન સ્વામિનારાયણને યાદ કરી એક ઓરડામાં વહી ગઈ અને બારણું અંદરથી બંધ કરી દીધું. પછી ડોશી કે એની સાસુ ભલે મરતી ભૂખી, એને ઉગાડવું નથી, એણે બહારથી બંધ કરી દીધું. પછી મહારાજને અંતરથી પ્રાર્થના કરી કે હે મહારાજ, હે સ્વામિનારાયણ ભગવાન, હું તમારી દાસ છું, તમે મને આ નરકના દુઃખમાંથી મુક્ત કરાવો. ત્યારે ભગવાન સ્વામિનારાયણ દિવ્ય રૂપે આવી અને મીરાબાઈને આ પંચભૂતના શરીર છોડાવીને પોતાના ધામમાં લઈ ગયા છે. અને પછી જ્યારે કરણોબા શ્રીજી મહારાજને મળ્યો છે ને ત્યારે મહારાજે કીધું કે મૂરખ, તું હું જોઈને તું મારા દર્શન કરવા આવ્યો છો? તું મારો હરિભગત છો? તે પૈસાની લાલચ મેં તે તારી બેનને ઘેરે કુસંગીમાં પરણાવી તો મહારાજ કે એને તો અમે અમારા ધામમાં લઈ ગયા, પણ તને શરમ ન આવી? હરિભગત થઈને તે કુસંગીને ઘેરે તારી હરિભગત જેવી મુક્ત જેવી દીકરીને ત્યાં નરકમાં નાખી દીધી. એક લોકલાજને હિસાબે મોટા થવાને દેખાવાને માટે તે અધર્મનું કામ કર્યું છે. ભગવાન એની ઉપર રાજી નથી થયા. આ વાત સંતોએ લખી. શું કામ? આપણી જેવાને જીવનમાં ઉતારવા માટે. હરિભગત કોઈ દિવસ ગરીબ ન હોય. સ્વામિનારાયણ ભગવાને તો રામાનંદ સ્વામી પાસે વરદાન માગ્યા ગાદીએ બેઠા ત્યારે. તમારા આશ્રિતને મહારાજ કે રામ પાત્ર માગી ખાવાનું પ્રારબ્ધમાં લખ્યું હોય ને તો ભગવાન સ્વામિનારાયણ કે મને આવે, પણ તમારો આશ્રિત અન્ન વસ્ત્ર કરીને કોઈ દી દુઃખી ન થાય. આ શરીરમાં 3.5 કરોડ રૂવાડા લખ્યા શાસ્ત્રમાં. તો જ્યારે માણસ શરીર છોડવાનો થાય ને ત્યારે એક એક રૂવાડે એક એક વીછીની વેદના થાય છે મરતી વખતે માણસને. એટલું દુઃખ. 3.5 કરોડ વીછી ડંખ મારે ને એટલું દુઃખ શરીરમાંથી જીવ નીકળવાનો થાય ને ત્યારે એ દુઃખ આવે છે જીવાત્માને. ત્યારે ભગવાન સ્વામિનારાયણ રામાનંદ સ્વામીને કહે કે તમારો આશ્રિત એ મારો આશ્રિત થાય પછી એને માખણમાંથી મુવાળો કાઢે ને એમ પંચભૂતનું શરીર છોડીને મારા ધામમાં જાય. એ દુઃખ મને કરોડ વીસીનું દુઃખ થાય, પણ તમારા આશ્રિતને એ દુઃખ ન હોય. ભગવાન સ્વામિનારાયણે જેતપુરમાં ગાદીએ બેઠા ને ત્યારે રામાનંદ સ્વામી પાસે 2 વરદાન માગ્યા છે. તો આપણે કાંઈ ગરીબ નથી. કદાચ સંસારમાં ઓછા વધુ પૈસા હોય પણ એણે કરીને કાંઈ ગરીબ નથી. આપણે તો મોટા મોટા શાહુકારના દીકરા છે. આ લોકની સુખ સંપત્તિ છે. કાલ સવારે વયા જાવ તો આપણું કાંઈ નથી. આમાં કોઈ સંભાળશે એની પાછળથી. ઠાઠડીમાં લાડવો આપે ને તો એમાં એલસીની સુગંધ ન હોય. ગુણાતીતાનંદ સ્વામી કીધું લોટ પાણીનો જ લાડવો હોય, ગોળ ખાંડ કે ઘી નથી નાખતું કોઈ એમાં. આ વાત ગુણાતીતાનંદ સ્વામી લખે. મસાણના લાડવામાં એલસીની સુગંધ ન હોય. કોઈ દી હા નાખ્યો કોઈ લાડવામાં એલસી? મરી ગયા દાદાની ઠાઠડીમાં. લોટ પાણીનો લાડવો ગોળ વાળીને મૂકી દે. આ સંસાર છે. આમાંથી આપણે ભગવાન ભજી લઈને એ બધા કરતા ડાયો મહારાજ એમ કહે છે. એટલે રામાનંદ સ્વામી અહીંયા ભગવાનના ગુણનું વર્ણન લખે છે બધું, કે સાધુને કે તમે ધન્ય છે, તમે તીર્થવાસીની સેવા કરો છો. એટલે આપણે સેવાનું અંગ રાખવું. કોઈ ભગવાનના ભક્ત, કોઈ વૃદ્ધ હોય એને પગ દાબવા, માથું દાબવું. પંચાળાના ઝીણાભાઈ પેલા વાંજા કમળસિંહભાઈ માંગરોળના એની સેવા કરી હતી. ગામધણી હતા ને તોય મહારાજ એની ઉપર બહુ રાજી થયા. ઈચ્છારામભાઈ મહારાજના નાના ભાઈ ધામમાં ગયા ને ત્યારે સ્વામિનારાયણ ભગવાન એની નનામી નહોતી ઉપાડી, પણ જ્યારે પંચાળાના ઝીણાભાઈ ધામમાં ગયા ને ત્યારે ભગવાન સ્વામિનારાયણે એની નનામી ઉપાડી હતી. વિચાર કરો, શું કામ? એક ભગવાનના ભક્તનો પક્ષ રાખ્યો, એક ભગવાનના ભક્તની સેવા કરી મહારાજ. કે ગામધણી હોવા છતાંય એને કાંઈ મોટાઈ આડી ન આવી.
આ મોટા આ લોકની બધી વહી જાય છે. એટલે આપણે શીખવાનું કે આપણા મંદિરોની, ભગવાનના ભક્તોની, મા બાપની સેવા કરવી ને એ ભગવાનને રાજી કરવાનો સરળમાં સરળ ઉપાય છે આપણી માટે. આપણે ક્યાં એવું કઠણ તપ કરી શકવાના આ કળિયુગમાં, છતાં આવી સેવા કરવાથી ભગવાનની પ્રસન્નતા થાય છે. એટલે મહારાજને લખે છે રામાનંદ સ્વામી, દુઃખીને તમે દ્યો છો આનંદ, એવા પરમારથી મુનિંદ. વળી અષ્ટભ્રાતે ત્રિયા ત્યાગી, એવા સંત તમે બળભાગી. માટે તમારા બ્રહ્મચર્યમાં કહું વિઘ્ન પડશો માં કાંઈ. મારી આશીષથી મુનિજન નહીં આવે બ્રહ્મચર્ય વિઘ્ન. તે બ્રહ્મચર્ય છે બ્રહ્મ સ્વરૂપ, કહ્યું સનત સુજાતીય અનુપ. શ્રી ભુજથી લખી તંગ અમે, કરજો આશીષ ગ્રહણ તમે. શ્રી કૃષ્ણ અનુગ્રહ પ્રતાપે, છીએ સુખી સંતો અમે આપે. પત્ર પોતા છે તમારા બેવું, ભટ્ટ મયા રામ લાવ્યા તેવું. રામાનંદ સ્વામી લખે છે કે તમે દુઃખીને આનંદ આપો છો, પરમાર્થ કરનારા છો એવા મુનિઓ, તમે અષ્ટ પ્રકારે સ્ત્રીનો ત્યાગ રાખો છો એવા તમે સંતો બળભાગી છો. તમારા બ્રહ્મચર્યમાં કાંઈ વિઘ્ન ન પડે એવા હું આશીષ આપું છું. તમારા બ્રહ્મચર્યમાં કોઈ વિઘ્ન ન થાય. બ્રહ્મચર્ય છે એ બ્રહ્મનું સ્વરૂપ છે. 100 વર્ષની આયુષ લખી છે ને શાસ્ત્રમાં. અત્યારે સંયમ નિયમ બધાય તૂટી ગયા છે. ખરેખર જો માણસ બ્રહ્મચર્ય વ્રત શાસ્ત્ર પ્રમાણે પાળતો હોય ને તો એ પૂરેપૂરો 100 વર્ષ જીવે. અને શાસ્ત્રમાં લખ્યું એના શરીરમાં રોગ પ્રવેશ નથી કરી શકતા, આવું લખ્યું. બ્રહ્મચર્ય બ્રહ્મનું તેજ છે. એના શરીરનું એટલું તેજ હોય, એની વાણીનો એટલો પ્રભાવ હોય, એનાથી બીજા લોકો ડરતા હોય, એટલો એનો પ્રભાવ પડે બ્રહ્મચર્ય વ્રતવાળાનો. આવું શાસ્ત્રનું વિધાન લખ્યું. એટલે રામાનંદ સ્વામી લખે, બ્રહ્મચર્ય બ્રહ્મનું સ્વરૂપ છે એમ સનત સુજાત ઋષિએ શાસ્ત્રમાં કહ્યું છે. ભુજથી લિખિતન અમારા આશીષ ગ્રહણ કરજો. ભગવાનના પ્રતાપથી અમે સંતો બધાય સુખી છીએ. 2 પત્ર આવી રીતે તમારા મળ્યા છે, મયારામ ભટ્ટ લાવ્યા, તે અમે વાંચ્યા. વાંચી જાણ્યો સર્વે અભિપ્રાય, જે જે લખ્યું છે કાગળમાં. તમ પાસે આવ્યા બ્રહ્મચાર, તે પણ જાણ્યા છે સમાચાર. જે જે રીત લખી એની તમે, તેની વાત કહીએ છીએ અમે. એની ક્રિયા જે તમે કહી, તે તો એકે મનુષ્યની નહીં. માટે સાધારણ પુરુષએ
તમે જાણશો મા મુનિ તે નિરન મુક્ત એ છે નિરાધાર શ્વેત દ્વીપ ધામ ના રહેનાર. રામાનંદ સ્વામી લખે છે, તમારા લખેલા બેઉ પત્ર મયારામ ભટ્ટ લાવ્યા, અમે વાંચ્યા, સર્વ અભિપ્રાય જાણ્યો કાગળ વાંચવાથી. તમારી પાસે જે બ્રહ્મચારી આવ્યા છે એ પણ અમે જાણ્યું. એની તમે જે રીત લખી છે એવી એકેય ક્રિયા મનુષ્યની હોય જ નહીં. રામાનંદ સ્વામી કે એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. કાં તો એ શ્વેત દ્વીપના રહેનાર હશે, કાં બદ્રિકાશ્રમના મુક્ત હશે. આવી રીતે રામાનંદ સ્વામી ભુજથી મુક્તાનંદ સ્વામી ઉપર પત્ર લખે છે. તો અત્યારે અહીંયા આપણે થોડીક બીજી વાત કરવાની છે. તો 15 કડી અહીંયા આ 43મા વિશ્રામની પૂરી થાય છે. કોઈ ભક્તોએ ઉઠવાનું નથી. હજી કાલના દિવસની કથા આ પ્રકરણ કાલે પૂરું થશે. પૂર્ણાવતી ભક્ત ચિંતામણી મહારાજે લખેલો પત્ર, એની પૂર્ણાવતી આવતીકાલે 10:30 વાગે રાત્રે થશે. બહુ અલૌકિક ભક્ત ચિંતામણી મહાગ્રંથ છે પ્રસાદીનો. બધાએ ઘરે વસાવજો. અને સુખ જોતું હોય ને ભગવાનનું, ખરેખર ઓરિજિનલ ભગવાન સ્વામિનારાયણનું સુખ જોતું હોય ને તો મનની એકાગ્રતા કરીને ઘરે બેસીને રોજ એક પ્રકરણ વાંચવું. રોજ ન વાંચો તો અઠવાડિયે રજાનથી 1 થી 2 પ્રકરણ વાંચજો. મનની શાંતિ મળી જશે અને ભગવાનના સ્વરૂપમાં મનની વૃત્તિ જોડાઈ જશે. એવો મહાપ્રસાદીનો ભક્ત ચિંતામણી ગ્રંથ છે. કેટલા ચરિત્રો કર્યા, કેવા પરચા આપ્યા ને બધી વાત. નિષ્કુળાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણની હયાતીમાં ગઢડામાં લક્ષ્મીવાડીમાં દાદાના દરબારમાં રહીને આ ગ્રંથ લખ્યો છે. ભક્ત ચિંતામણીનું એક પાનું શ્રીજી મહારાજે પ્રૂફ કરેલું છે. લક્ષ્મીવાડીએ નિષ્કુળાનંદ સ્વામીની બનેલી ઓરડી છે ને આંબલીઓની પાસે, ત્યાં એ બારી ઉપર બેસીને મહારાજે આ ગ્રંથનું પ્રૂફ કર્યું છે. એટલે એવો મહાન ગ્રંથ આપણા બધાના ઘરમાં હશે, પણ આપણને વાંચવાનો સમય નથી મળતો. એ આપણા મોટા દુર્ભાગ્ય છે. વિચારજો, બહુ વિચારજો. આપણને બધો કેટલો બીજો સમય મળે, હવાણ કરવાનો, મોબાઈલમાં રમવાનો, ટીવી જોવાનો. આપણા બધા ખોટા જ બાના છે, મારો સમય નથી મળતો. થોડોક સમય ભગવાનમાં વિતાવો ને તો ભગવાન તમારી ઉપર રાજી થઈ જાય છે. એવા દયાળુ છે મહારાજ કે અનંત વિટમણામાં છે છતાં આવું ભજન કરે છે આ કળયુગમાં. એટલે બધાય ભક્તોને વિનંતી, આ શાસ્ત્રનું વાંચન કરવાથી આપણા જીવમાં સત્સંગનું બળ આવે અને ભગવાનને વિશે પ્રીતિ થાય છે. જગતની વાસના તૂટી જાય છે. એવો મહાન આ પ્રસાદીનો ગ્રંથ છે.